નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું વિકી બામણિયા. હવે કેટલાય દિવસથી ઘણા બધા વિદ્યાર્થીઓ કહેતા હતા કે સર, તમે માર્ચ 2019ની બોર્ડની પરીક્ષા માટેના આઈએમપી આપવાનું ક્યાંથી શરૂ કરશો? તો આજે હું તમને ધોરણ 10ની ગુજરાતીનું જે પેપર માર્ચ 2019માં આવવાનું છે એની માટેના ગુજરાતીના નિબંધનું આઈએમપી તમને આ વિડીયોની અંદર આપવાનો છું. જો તમારે બી એ નિબંધો જાણવા હોય કે કયા નિબંધો અને કઈ રીતના એ વખતે પૂછાશે, તો એની માટે આ વિડીયોને અંત સુધી જોતા રહો. હવે વિડીયોની શરૂઆત કરતા પહેલા, તમને જો અમારા આઈએમપી પર ડાઉટ હોય, તમને કોઈ એવો પ્રશ્ન થતો હોય કે સર જે આઈએમપી આપે છે એ પ્રમાણેનું આવશે કે નહીં આવે, તો એની માટે તમે અમારું માર્ચ 2018માં જે આઈએમપી અમે આપ્યા હતા અને પછી બોર્ડનું પેપર જોઈ લો, તો તમને એક વિશ્વાસ આવશે આ પ્રમાણે જો હું પ્રિપેરેશન કરીને જઈશ તો મારા સારા માર્ક્સ આવશે. અને બીજી વાત કે ધોરણ 10માં જે વિદ્યાર્થીઓ બોર્ડની પરીક્ષા આપવાના છે એમની માટે અમે એક આઈએમપી પેપર સેટ બનાવ્યો છે, દેવ સત્ય પેપર સેટ. જો તમારે બધા જ આઈએમપી એક સાથે જોઈતા હોય તો તમે આ 549 રૂપિયાનું પેપર સેટ છે એમેઝોન પર અવેલેબલ છે, એને મંગાવી લો. થોડાક સ્ટોક એની અંદર રહેલા છે, તો તમે એને જો મંગાવશો તો તમને બધા આઈએમપી એક સાથે મળી જશે, તમારે આવી રીતે અલગથી વિડીયો જોવાની જરૂર પડે નહીં. હવે આપણે વિડીયોની શરૂઆત કરીએ. મારી પાસે અહીંયા મોબાઈલની અંદર એ 12 નિબંધ છે, એક પછી એક આપણે એને જોતા જઈએ અને જોતાની સાથે હું તમને કહીશ કે આ પૂછવાની શક્યતા કેમ રહેલી છે આ વર્ષે, તો એ બી એની આપણે ચર્ચા જોડે જોડે કરતા જઈશું. તો પહેલો નિબંધ છે દીકરી ઘરની દીવડી. આ ગયા વર્ષે પૂછાયો હતો, તમારું એક કાવ્ય છે દીકરી, તો એના આધાર પર આ નિબંધ તમને પૂછાઈ શકે, દીકરી ઘરની દીવડી. તો આ તમારે તૈયાર કરી લેવાનો. બીજું છે સ્વચ્છતા ત્યાં પ્રભુતા. આપણા છેલ્લા 5 વર્ષથી આપણા દેશની અંદર સ્વચ્છતાનું એક મિશન ચાલે છે સ્વચ્છ ભારતનું, તો એના આધાર પર તમને સ્વચ્છતા ત્યાં પ્રભુતા નામનો એક નિબંધ પૂછાઈ શકે. ત્રીજું મારો પ્રિય સર્જક. તમારા જેટલા બી અલગ અલગ પાઠ અને કવિતાઓ છે એની અંદરથી કોઈ એક સર્જક જે તમને સૌથી વધારે ગમ્યો હોય, દાખલા તરીકે વર્ષા અડાલજા છે, એને રેસનો ઘોડો નામનો જે નવલિકા છે સરસ મજાની લખેલી છે, તો એના આધાર પર મારો પ્રિય સર્જક એવો તમને કોઈક નિબંધ પૂછાઈ શકે. ચોથું છે પરિશ્રમ એ જ પારસમણી, મતલબ કે તમે જે મહેનત કરો એનાથી તમારી પ્રગતિ થાય છે, આવો બી એક નિબંધ તમને પૂછાઈ શકે. તમારા સુભાષિતોની અંદર આવી એક લીટી આપેલી છે, તો એના આધાર પર આ નિબંધ પૂછાવાની બી શક્યતા છે. પાંચમું છે જીવનમાં રમત ગમતનું મહત્વ. જે તમે રમતો રમો છો એ રમતનું જીવનમાં શું મહત્વ છે એ મહત્વ વિશે બી તમને નિબંધ પૂછાઈ શકે. છઠ્ઠું છે માતૃભાષાનું મહત્વ. તમારો હું એવો ગુજરાતી એવો એક કવિતા છે, એના આધાર પર તમને માતૃભાષાનું મહત્વ, આપણી જે ગુજરાતી ભાષા છે એના મહત્વ પર તમને એક નિબંધ પૂછાઈ શકે. સાતમું છે મારી પ્રિય રમત અથવા તો ક્રિકેટર. હવે 2019માં આપણો ક્રિકેટનો વર્લ્ડ કપ બી આવવાનો છે ICCનો, તો એના આધાર પર તમને આ નિબંધ પણ પૂછાઈ શકે. આઠમું છે જો હું વડાપ્રધાન હોઉં તો. 2019માં પાછી આપણી ઇલેક્શન બી આવવાનું છે, ચૂંટણી બી આવવાની છે, તો એના આધાર પર તમને ચૂંટણીના રિલેટેડ જો હું વડાપ્રધાન હોઉં તો એવો તમને નિબંધ પૂછાઈ શકે. નવમું છે જનની જન્મભૂમિ સ્વર્ગથી પણ મહાન છે. તમારી જનની અને જન્મભૂમિ, જન્મભૂમિ એ તમે વતનથી વિદાય થતા તમારું એક કવિતા છે, એના આધાર પર તમને આ પોતાની જન્મભૂમિ વિશેનો એક નિબંધ પૂછાઈ શકે. દસમું છે આધુનિક સાધનો શાપ કે અભિશાપ. અત્યારે એન્ડ્રોઇડ, લેપટોપ, મોબાઈલ આવું ઘણા બધા ડિવાઇસ માર્કેટની અંદર મળતા થઈ ગયા છે, તો એનાથી ફાયદો થાય કે નુકસાન થાય, તો એના આધાર પર તમને આવો એક નિબંધ પૂછાઈ શકે, આધુનિક સાધનો શાપ કે અભિશાપ. 11મું વસંત વનમાં અને જન્મા, આવો બી એક નિબંધ તમારે ટેક્સ્ટબુકની પાછળ એક જગ્યાએ આપેલો છે, તો એના આધાર પર તમને આ પૂછાઈ શકે. અને 12મો છે માતૃપ્રેમ. તો આ ટોટલ 12 એવા નિબંધ છે કે જે આ વર્ષે મહત્તમ પૂછાવાની શક્યતા છે. આ 12ની અંદરથી તમને કદાચ કોઈ 2 નિબંધ બોર્ડની પરીક્ષાની અંદર પૂછાય. આ 12ને તો તમારે પરફેક્ટલી તૈયાર કરી લેવાના છે, કેમ કે તમે જો એને પરફેક્ટલી તૈયાર કરશો તો ત્યાં તમને લખવામાં કોઈ તકલીફ નહીં પડે. ત્યાં ડાયરેક્ટ જ પરીક્ષાની અંદર એ નિબંધ આવશે, તો તમે વિચારવામાં તમારો સમય વેડફાશે. તો આ 12 નિબંધને તો તમારે ગમે તે રીતે ગમે ત્યાંથી શોધી અને તૈયાર કરી લેવાના છે. કોઈક જગ્યાએ નોટ ડાઉન કરી લેજો કે આ 12 આઈએમપી નિબંધ છે અને મારે એને બોર્ડની પરીક્ષા વખતે જોઈને જવાના છે. તો તમને જો આ વિડીયો સારો લાગ્યો હોય ને તમને આવા બીજા બધા બી આઈએમપી જોઈતા હોય, તો આ વિડીયો પર હું 500 લાઇકનું ટાર્ગેટ આપું છું. તમે જો 500 લાઇકનું ટાર્ગેટ પૂરું કરી દેશો તો નેક્સ્ટ ટાઈમ હું કોઈક નવા ટોપિકનો તમને આઈએમપી આ સિરીઝની અંદર આપીશ, કેમ કે હવેથી રેગ્યુલરલી તમને અઠવાડિયામાં 2-3 વિડીયો કદાચ આઈએમપી માટેના બી મળશે. પણ તમારે એક સાથે જો બધા એમસીક્યુ અને બધા સબ્જેક્ટના આઈએમપી જોઈતા હોય તો તમે દેવ સત્ય પેપર સેટ મંગાવી લો, કેમ કે એની અંદરથી જ આ આઈએમપી મેં કાઢેલા છે.
તો એ ખૂબ જ સરસ રીતે એક ઇન્ટેલિજન્સ લેવલથી એ બનાવેલો પેપર સેટ છે. જો તમે હજુ સુધી ના મંગાવ્યો હોય તો પૈસા બાજુ ના જોશો, તમે એને મંગાવી લો, કેમ કે એનાથી તમને ઘણો બધો બોર્ડની પરીક્ષામાં ફાયદો થશે. તમે જો અમારી ચેનલ પર નવા હોય અને હજુ સુધી અમારી ચેનલને જો સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે રેડ કલરનું બટન આપેલું છે, તેને દબાવી અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. અમારી નજરમાં કોઈ બીજા વિદ્યાર્થીઓ હોય કે જેને આવા વિડીયોની જરૂર હોય, એ બી કદાચ માર્ચ 2019ની બોર્ડની પરીક્ષા આપવાના હોય, તો તેવા વિદ્યાર્થીઓ સુધી આ વિડીયોને અચૂક શેર કરો. આવી જ રીતે કોઈ નવા વિડીયોના નવા ટોપિક સાથે ફરી પાછા આપણે આ ચેનલ પર મળતા રહીશું. ત્યાં સુધી આવજો.